Hello students, hope you all are doing well. See, previously જે કાંઈ પણ આપણે મેક્રો ઇકોનોમિક્સના સેશન છે એમાં ફર્સ્ટ યુનિટના ફર્સ્ટ ચેપ્ટર મનીની અંદર કેરેક્ટરિસ્ટિક્સ એઝ વેલ એઝ ફંક્શન્સ ડિસ્કસ કરેલા છે. ફાઇન. સો પ્રાઇમરી ફંક્શન્સ ઓલરેડી ડિસ્કસ થઈ ગયેલા છે. સેકન્ડરીમાં બી 2 ફંક્શન્સ આપણે ડિસ્કસ કરી લીધેલા છે. લેટ્સ ડિસ્કસ રિમેઇનિંગ વન. ફાઇન. See, previously આપણે ટ્રાન્સફર ઓફ વેલ્યુ એન્ડ પ્રોવાઇડિંગ માર્જિનલ સેટિસ્ફેક્શન આ બંને જે છે એ ફંક્શન્સ ડિસ્કસ કરેલા હતા. સી નેક્સ્ટ તમને આપેલું છે પ્રોવાઇડિંગ લિક્વિડિટી. મનીનું પોતાનું ફંક્શન અને મનીનું પોતાનું કેરેક્ટરિસ્ટિક્સ છે લિક્વિડિટી પ્રોવાઈડ કરવાનું. લિક્વિડિટી જે છે એ કેરી કરીને ચાલે છે, બરાબર. ફીચરનું મિનિંગ સીધો સારું શું તો કે એનું એક કેરેક્ટરિસ્ટિક્સ છે, જ્યારે પ્રોવાઇડિંગ લિક્વિડિટી એ એના એક ફંક્શન તરીકે લેવામાં આવેલું છે. તો સીધો શું મતલબ નીકળે તો કે સિમ્પલી કોઈ પણ ઇકોનોમીની અંદર લિક્વિડિટીનો મતલબ કે કેશ જે છે એ કેટલાક સર્ક્યુલેટ થાય છે. ફાઇન. સો માર્કેટની અંદર મનીનું કામ છે શું અલ્ટિમેટલી, બરાબર. કોઈ બી કન્ટ્રીની ઇકોનોમીની અંદર અલ્ટિમેટલી મનીનું વર્ક શું છે તો કે સિમ્પલી જે કાંઈ પણ છે એ લિક્વિડિટી પ્રોવાઈડ કરવાનું. લિક્વિડિટી એટલે કે કેશ માર્કેટની અંદર લોકોના હાથમાં વધારેમાં વધારે કેશ સર્ક્યુલેટ થવા જોઈએ. બટ હા, એટલા બધા પણ એક્સ્ટ્રીમ લેવલના નહીં કે એ હાઇપર ઇન્ફ્લેશન ઉપર પહોંચી જાય, અને એટલું બધું પણ કંટ્રોલ્ડ મેનરની અંદર નહીં કે ડિપ્રેશનની અંદર ઇકોનોમી જતી રહે, બરાબર. શું સી કયા લેવલની અંદર એ લોકો કહે છે તો કે માર્કેટની અંદર ઇનફ લિક્વિડિટી એટલે કે જરૂરિયાત પ્રમાણેની લિક્વિડિટી પ્રોવાઈડ કરવાનું કામ કોનું છે તો કે મનીનું, બરાબર. આ લિક્વિડિટી વાળો કન્સેપ્ટ તો આપણે આગળ બેન્કિંગના પોઈન્ટ ઓફ વ્યૂમાં આપણે સમજવાનું છે, બરાબર. ક્યારે તો કે ક્રેડિટ ક્રિએશનના અને ક્રેડિટ કંટ્રોલ એ બે કન્સેપ્ટની અંદર. ફાઇન. તમારે આખો ક્વેશ્ચન પણ તમને પૂછાય છે ઇન ફોર્મ ઓફ ક્રેડિટ ક્રિએશન, બરાબર. અને અધર દેન દેટ ક્રેડિટ કંટ્રોલના મેનરમાં પણ કે હાઉ મેની મેઝર્સ ગવર્મેન્ટ ઇઝ ટેકિંગ ઇન ટર્મ્સ ઓફ ક્રેડિટ કંટ્રોલ. ફાઇન. એન્ડ હાઉ મેની મેઝર્સ ફોર ધી ક્રેડિટ ક્રિએશન. ફાઇન. તો એ વેની અંદર પણ આપણે સમજશું કે પ્રોવાઇડિંગ લિક્વિડિટીનું શું ઇમ્પોર્ટન્સ છે. બટ અહીંયા મની જે છે એ લિક્વિડિટી પ્રોવાઈડ કરવાનું ફંક્શન જે છે એ પરફોર્મ કરે છે. કોઈ પણ ઇકોનોમીને લિક્વિડિટીની જરૂરિયાત હોય છે, બરાબર. એટલે કે સિમ્પલી મની સર્ક્યુલેશનની જરૂરિયાત હોય. સીધી વસ્તુ છે, હું આજે કોઈને પૈસા નહીં આપું અને એ વ્યક્તિ કોઈ બીજાને પૈસા નહીં આપે તો કોઈ પણ પર્સનના હાથમાં પરચેઝિંગ પાવર નહીં વધે, અને જેટલો પરચેઝિંગ પાવર ઓછો એટલો જ તમે જે છે એ માર્કેટની અંદર બિઝનેસીસ જે છે એની એક્ટિવિટી ઓછી થાય. ફાઇન. સો એ એક પર્સપેક્ટિવથી જોવા જઈએ તો લિક્વિડિટી પ્રોવાઈડ કરવાનું કામ સિમ્પલી મનીનું છે. ફાઇન. સી નેક્સ્ટ તમને આપેલું છે ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ, બરાબર. મનીનું એક ફંક્શન એ પણ છે કે ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ એટલે કે માર્કેટ અથવા તો કોઈ પણ ઇકોનોમીની અંદર કયા મેનરની અંદર ઇન્કમ ડિસ્ટ્રીબ્યુટ થાય છે. સી આ જે કાંઈ પણ મની જે છે અથવા તો કરન્સી જે છે એ ઇન્ટ્રોડ્યુસ કરવાનું કામ કોણ કરે છે તો કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એન્ડ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ફાઇન. હવે આ ઇન્કમ જે છે એને ડિસ્ટ્રીબ્યુટ કરવી અથવા તો માર્કેટની અંદર પેરિટી ઓફ ઇન્કમ જનરેટ કરવી તો એ મની થ્રુ થઈ શકે. શું કામ? કેમ કે સીધી વસ્તુ છે, અમુક ક્લાસ જે છે એને પૈસાની બિલકુલ જરૂરિયાત નથી, અને અમુક ક્લાસ જે છે એને પૈસાની નીડ છે. તો એવું નથી કે આની પાસેથી લઈને આને દઈ દઈએ. બટ ધ થિંગ ઇઝ ધેટ કે કરવાનું કઈ રીતે હોય તો કે રિચ ક્લાસીસ પાસેથી, અધર દેન ધેટ એવા મોટા જે કાંઈ પણ બિઝનેસીસ છે એની પાસેથી ઇન ધ ફોર્મ ઓફ ટેક્સ ગવર્મેન્ટ જે છે એ રેવન્યુ જનરેટ કરે છે. એ રેવન્યુનો યુઝ જેટલા પણ એવા લોકો કે જે લોકો અંડર ડેવલપ્ડ છે, બરાબર, એ લોકોના વેલફેર માટે એનો યુઝ થાય છે. ફાઇન. સો ધીસ ઇઝ ધી થિંગ. એવું નથી કરવાનું કે આની પાસેથી પૈસા લઈને એના બેંકના ખાતામાંથી લઈને કોઈ પુઅરના ખાતામાં ટ્રાન્સફર કરી દઈએ, બરાબર. સો ધીસ ઇઝ નોટ ધી મની લોન્ડરિંગ કાઇન્ડ ઓફ એક્ટિવિટી. બટ કેવી રીતે તો કે ઇન અ ફોર્મ ઓફ ટેક્સીસ ગવર્મેન્ટ રેવન્યુ જનરેટ કરે છે ફ્રોમ ધેટ પર્ટિક્યુલર રિચ ક્લાસ, અને એની પાસેથી ઇન્કમ જે કાંઈ પણ આવે છે એનો શું યુઝ કરે તો કે પબ્લિક વેલફેરની અંદર, બરાબર. અલગ જે છે એ આવા અંડર ડેવલપ્ડ લોકો માટે, અંડર પ્રિવિલેજ લોકો માટે ફેસિલિટીઝ જે છે એ ક્રિએટ કરવાનું કામ કોણ કરે તો કે ગવર્મેન્ટ. હવે આ તમામ વસ્તુની અંદર પૈસાનો યુઝ છે, બરાબર. પ્રીવિયસલી જે કાંઈ પણ તમે સ્ટડી કરેલું છે, બરાબર, ફર્સ્ટ સેમેસ્ટરની અંદર અને સેકન્ડની અંદર, એની અંદર તમે આ કોઈ પણ વસ્તુ જે છે એ ભણેલા નથી. નો ડાઉટ આપણે
પ્રાઇસ ડિટર્મિનેશન ડેફિનેટલી સ્ટડી કરેલું છે, બટ ફોર ધેટ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ કે મનીનો રોલ અલ્ટિમેટલી એ માર્કેટની અંદર એ બિઝનેસીસ જે છે એના થ્રુ શું રોલ છે. ફાઇન. સો ડિસ્ટ્રીબ્યુશન જે છે એની અંદર પેરિટી લઈ આવી, ધીસ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ ટાસ્ક. કોઈ પણ ગવર્મેન્ટ માટે એ વસ્તુ જરૂરી છે, નહીં તો પછી એવી સિચ્યુએશન આવી જાય કે તમે માર્કેટની અંદર જે કોઈ પણ વસ્તુ મૂકો છો એનો કોઈ યુઝફુલનેસ ના રહે. કયા ટર્મ્સમાં? તો કે સિમ્પલી કન્ઝમ્પશનના ટર્મ્સમાં. બરાબર. કેમ કે ક્લાસીસની અંદર એક વ્યક્તિ તો જે પૈસાવાળો છે પૈસાવાળો જ બને છે ને ગરીબ વ્યક્તિ ગરીબ બને છે. તો આ બધી વસ્તુને રિમૂવ આઉટ કરવામાં મનીનો પણ એક ફંક્શન છે. શું? તો કે સિમ્પલી એ આવા અલગ અલગ ફોર્મેટની અંદર પેરિટી ક્રિએટ કરે. બરાબર. સો એ વેની અંદર તમને આપેલું છે ઇમિડિયેટ અસેટ. સી ઇમિડિયેટ અસેટ એટલે શું? તો કે તમે ધારો ત્યારે તમારી કોઈ પણ વસ્તુ જે છે એને વેચી અને પૈસા જે છે એ જનરેટ કરી શકો. બરાબર. એને લિક્વિડ ફોર્મની અંદર તમે લાવી શકો છો. આ વસ્તુ માટે મેં તમને કાલે પણ એક એક્ઝામ્પલ આપેલું હતું પેલું ફૂલસ્કેપ બુકનું, કે ભાઈ તમારી પાસે 3 બુક્સ એક્સ્ટ્રા છે ને તમે તમારા ફ્રેન્ડને ત્યાં ક્લાસરૂમની અંદર સેલ કરીને એની પાસેથી પર બુક 20 રૂપીઝ લઈ લો છો, તો સિમ્પલી શું થઈ ગયું? તો કે તમારી જે અસેટ જે છે એને તમે લિક્વિડ ફોર્મની અંદર નાખી દીધી. બરાબર. હવે એ શું કે છે? તો કે ઇમિડિયેટ અસેટ એટલે સિમ્પલી તમે ધારો ત્યારે એ વસ્તુને જનરેટ કરી શકો તમારા માટે. તમારે મકાન વેચવું છે, જમીન વેચવી છે, તમારી પાસે કોઈ પણ પ્રેશિયસ મેટલ જે છે એના ઓર્નામેન્ટ્સ છે એ વેચીને તમારે પૈસા જનરેટ કરવા છે, તો ડેફિનેટલી યુ કેન ડુ ઇટ. બરાબર. સો એ વેની અંદર તમને આ વસ્તુ આપેલી છે. બીજા એક ફોર્મેટની અંદર જોવા જઈએ તો ઇમિડિયેટ અસેટ એટલે તમે કાર્ડ થ્રુ પણ તમારી પાસે કાર્ડ છે, એટીએમ કાર્ડ છે કે કોઈ પણ ડેબિટ કાર્ડ છે, તો તમે ઇમિડિયેટલી તમે એટીએમ મશીનમાંથી પૈસા કાઢી શકો છો. કોઈને તમારે કમ્પલસરીલી કેશ જ પે કરવાના છે. ફાઇન. તો એ સિનારીઓની અંદર તો એ શું કહે છે? તો કે ઇમિડિયેટ અસેટ તરીકે તમે આ વસ્તુ તમારી પાસે જેટલી પણ કોઈ પણ વસ્તુ અવેલેબલ છે એને તમે વેચીને લિક્વિડ ફોર્મેટમાં કન્વર્ટ કરી શકો. તો મનીનું ફંક્શન શું છે? તો કે એ તરત જ તમને લિક્વિડ ફોર્મેટની અંદર કન્વર્ટ થઈ શકે. ફાઇન. તો તમારા હાથની અંદર ઇન ધ ફોર્મ ઓફ કેશ પરચેસિંગ પાવર આવી જાય. ફાઇન. એક વસ્તુ તમને કહી દઉં છું કે તમને આ આખો ફંક્શન્સ ઓફ મનીનો ક્વેશ્ચન જે કાંઈ પણ છે, બરાબર, પ્રાઇમરી એઝ વેલ એઝ સેકન્ડરી ફંક્શન્સ એ આખો 20 માર્ક્સની અંદર તમને પૂછવામાં આવે છે એક્ઝામની અંદર. ફાઇન. સો કન્સિડર ઇટ એઝ એન ઇમ્પોર્ટન્ટ પાર્ટ. અને પ્લીઝ એક્ઝામની અંદર કોઈ પણ પર્સન 20 માર્ક્સનો ક્વેશ્ચન 3 to 4 પેજીસનો લખતા નહીં. પ્લીઝ રાઇટ ઇટ ઇન ટુ ધી વેલ મેનર્ડ અને મિનિમમ 6 પેજીસ to 7 પેજીસ. અને જેટલા પણ એલિમેન્ટ તમારા આ ફંક્શન્સની અંદર આવે છે તમારે કન્સિડર કરવાના રહેશે. પ્લીઝ કોઈ વસ્તુને સ્કીપ ના કરતા, અને બને તો તમને એડવાઇઝેબલ લાગે તો ફંક્શન્સ જે છે એને ડાયાગ્રામેટિક ફોર્મની અંદર પણ તમે બતાવી શકો છો, અને ધેન યુ કેન ગીવ ડિટેલ્સ. ફાઇન. સો એ વેની અંદર પણ તમે લખી શકો છો. સી ફંક્શન્સ પ્રાઇમરી અને સેકન્ડરી બધા ડિસ્કસ કરી લીધેલા છે. પ્રાઇમરી ફંક્શન્સની અંદર કયા? તો કે મીડિયમ ઓફ એક્સચેન્જ, સ્ટોર ઓફ વેલ્યુ, યુનિટ ઓફ મેઝરમેન્ટ એન્ડ સ્ટાન્ડર્ડ ઓફ ધી ડિફર્ડ પેમેન્ટ. ફાઇન. એન્ડ ધેન કમ્સ ટુ ધી સેકન્ડરી ફંક્શન્સ, જેમાં તમે ટ્રાન્સફર ઓફ વેલ્યુ, પ્રોવાઇડિંગ માર્જિનલ satisfaction, providing of liquidity, distribution of the income as well as immediate asset or liquid asset. Fine. આ તમામ ફંક્શન જે છે એ તમારે એક્ઝામિનેશનની અંદર લખવાના રહેશે અને ટેક ઇટ એઝ અ ઇમ્પોર્ટન્ટ પાર્ટ. પ્લીઝ હજુ પણ એક તમને એડવાઇસ આપું છું કે ટેક અ બુક એન્ડ પેન. બરાબર. નથી કોઈ વસ્તુ યાદ રહેતી તો લખો, સો દેટ યુ કેન રિમેમ્બર. બરાબર. પછીથી તમારે એ વસ્તુ માટેની કોઈ એક્સ્ટ્રા નોટ્સ ના બનાવવી પડે. આઈ નો કે તમારી પાસે આ વિડીયોઝ અવેલેબલ છે એન્ડ યુ કેન વોચ ઇટ એટ એની ટાઈમ, બટ સ્ટીલ એવી કોઈ વસ્તુ કે જે તમારી બુક્સમાં અવેલેબલ નથી અને મેં લેક્ચરની અંદર કીધેલી છે તમારે યાદ રાખવા માટે નોટ બનાવી છે, તો પ્લીઝ લખો એ વસ્તુને. ફાઇન. સો તમારા માટે બેનિફિશિયલ છે. સી નેક્સ્ટ પાર્ટ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જેની અંદર તમારા અન્ડરસ્ટેન્ડિંગના પર્સપેક્ટિવથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જેની અંદર તમને કોમ્પોનન્ટ્સ ઓફ સપ્લાય ઓફ મની આપેલું છે. બરાબર. અત્યાર સુધી તમે ઘણી બધી સપ્લાયની અંદર વસ્તુ ભણેલા છો, જેમાં વસ્તુના સપ્લાયની અંદર ઘણી બધી વસ્તુ કે સપ્લાયની ઇલાસ્ટિસિટી, સપ્લાયના ટાઈપ્સ ને સપ્લાયને અફેક્ટિંગ ફેક્ટર્સ ને સપ્લાયની ઇલાસ્ટિસિટીને અફેક્ટિંગ ફેક્ટર્સ. બટ આ તમામ પ્રકારનો સપ્લાય શેનો હતો? તો કે ગુડ્સ. બરાબર. એટલે કે એક ફોર્મેટેડ વસ્તુ, કોઈ પણ માલનો સપ્લાય હતો. બરાબર. અહીંયા તમે સપ્લાય સ્ટડી કરવાના છો, મનીનો સપ્લાય.
એટલે કે માર્કેટની અંદર પૈસા કેવા ફ્લોની અંદર આવે છે ને એ વસ્તુ ઉપર ડિસ્કશન કરવાનું છે. ફાઇન. સો લેટ અસ ડિસ્કસ. સી આની અંદર મેં પ્રીવિયસલી તમને ફંક્શનની અંદર કોઈ પણ પ્રકારનું ડિસ્ક્રિપ્શન નથી આપેલું, બટ અહીંયા ડિસ્ક્રિપ્શન નીડેડ છે અને બને તો તમે આમાંથી ઇમ્પોર્ટન્ટ તમને લાગે એવી વસ્તુ તમારી બુકની અંદર નોટ ડાઉન કરતા જાજો. ફાઇન. અન્ડરસ્ટેન્ડિંગના પર્સપેક્ટિવથી તમને કહું છું કે આ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. ક્વેશ્ચન તો પૂછાય જ છે, બરાબર, એ તો તમારા કરિક્યુલમ માટે છે, બટ સ્ટીલ તમારા અન્ડરસ્ટેન્ડિંગના પર્સપેક્ટિવથી આ વસ્તુને તમે ઇમ્પોર્ટન્ટ નોટ ડાઉન કરીને જાજો. સી ફર્સ્ટ કે છે ઇન કોમન પાર્લન્સ સપ્લાય ઓફ મની મીન્સ ધી પ્રપોર્શન ઓફ કેશ held by people in any economy. The said meaning of money supply is not complete. See, પહેલી લાઈનની અંદર તમને એવું કીધેલું છે કે મની સપ્લાયને શેના તરીકે કન્સિડર કરવામાં આવે છે તો કે સિમ્પલી લોકોના હાથમાં, એટલે કે લોકોના હાથમાં કેટલો કેશ છે, કેશ ઓન હેન્ડ કેટલું છે એના બેસિસ ઉપરથી મની સપ્લાય ડિસાઇડ કરવામાં આવે. બટ લાસ્ટ લાઈન કીધેલી છે કે ધ સેડ મિનિંગ ઇઝ નોટ કમ્પ્લીટ. એ આગળ જોશું, તમને આઈડિયા આવી જશે કે શું કામ ઉપર આપેલો મિનિંગ જે છે એ કમ્પ્લીટ નથી અથવા તો ઇનફ નથી કોઈ વસ્તુને અન્ડરસ્ટેન્ડ કરવા માટે. ફાઇન. બટ ધ થિંગ ઇઝ દેટ ઇન ઇકોનોમિક સેન્સ ધ સપ્લાય ઓફ મની, ધ કેશ હેલ્ડ બાય ધ પીપલ, ધ અમાઉન્ટ યુટિલાઇઝડ ઇન ધ ક્રેડિટ ટ્રાન્ઝેક્શન્સ એન્ડ અધર કમ્પોનન્ટ્સ. બરાબર. સી બેઝિકલી તમે માર્કેટની અંદર જે કાંઈ પણ મની સપ્લાય જોવો છો ઇટ ઇઝ મેડ ઓફ 5 કોમ્પોનન્ટ્સ, 5 મની કોમ્પોનન્ટ્સ M0 to M4. બરાબર. આ 5 મની કોમ્પોનન્ટ્સથી આખો કોઈ પણ કન્ટ્રીનો મની સપ્લાય બને છે. બટ ઇટ ઇઝ ટોટલી ડિપેન્ડ અપોન ધી કન્ટ્રી કે એને આમાંથી કયા મનીના કોમ્પોનન્ટને ઇમ્પોર્ટન્ટ તરીકે કન્સિડર કરવું કે જેનાથી મની સપ્લાય બને. બરોબર. હા, નોર્મલી કોઈ પણ ઇકોનોમીની અંદર 5 કોમ્પોનન્ટથી મની સપ્લાય બને છે. પ્લીઝ ફરી પાછું બોલું છું તો રિપીટ કરું છું તમારા માટે, તો નોટ ડાઉન કરી લેજો કે M0 to M4 આ 5 કમ્પોનન્ટથી આખો મની સપ્લાય બને છે. ફાઇન. ઇટ ઇઝ ટોટલી ડિપેન્ડ અપોન ધી કન્ટ્રી. કોઈ પણ એક કન્ટ્રી ઉપર આધાર રાખે છે કે એને કયા કમ્પોનન્ટને ઇમ્પોર્ટન્ટ કન્સિડર કરવું અને એના બેસિસ ઉપર એને મની સપ્લાય બતાડવું. ફાઇન. સો ધીસ ઇઝ ધી થિંગ. હા, એક પ્રેક્ટિકલ લેવલ ઉપર તમને એક એક્ટિવિટી તરીકે કહું છું કે આપણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર જઈ અને તમે મની સપ્લાયનો ડેટા, ક્વાર્ટરલી ડેટા જોઈ શકો છો. બરાબર. અને ઇફ યુ વોન્ટ તો તમે એને ડાઉનલોડ પણ કરી શકો છો ઇન ધ ફોર્મેટ ઓફ એક્સેલ શીટ. ફાઇન. એની અંદર તમે એક વખત જોજો. આઈ નો તમને એક પણ પ્રકારની ખબર નહીં પડે, એના માટે તમારે આવવું પડશે મારી પાસે, બટ એક વખત તમે એ ડેટા ડાઉનલોડ કરીને જોજો સો દેટ યુ કેન ગેટ ધી આઈડિયા કે આપણી કન્ટ્રીની અંદર કયા કમ્પોનન્ટ જે છે એને એ લોકો મની સપ્લાય તરીકે કન્સિડર કરે છે. આપણી કન્ટ્રીની અંદર M3, બરાબર, M0, M1, M2, M3 એન્ડ M4. તો આપણી કન્ટ્રીની અંદર M3 જે સપ્લાય છે એને મેજર અથવા તો બ્રોડ મની અથવા તો મની સપ્લાય તરીકે આપણે કન્સિડર કરીએ છીએ. ફાઇન. એ પણ આગળ જોશું. મેં આની અંદર તમને કરંટ ડેટા પણ ફીડઅપ કરીને આપેલો છે, સો એ પણ સ્ટડી કરશું. ફાઇન. સી એ શું કહે છે તો કે મની સપ્લાયને કેવી રીતે કન્સિડર કરાય છે તો કે કેશ હેલ્ડ બાય ધી પીપલ, એટલે કે લોકોના હાથમાં જેટલો કેશ છે ને એના સિવાય પણ એ લોકો ક્રેડિટ ટ્રાન્ઝેક્શનની અંદર પૈસાને કેટલા ફ્યુચરની અંદર યુટિલાઇઝ કરશે એ પણ કન્સિડર કરવામાં આવે છે. ફાઇન. સો ધીસ ઇઝ ધી થિંગ. એન્ડ અધર કમ્પોનન્ટ્સ એટલે બીજા કમ્પોનન્ટ્સ જેની અંદર તમે ડિપોઝિટ્સ એઝ વેલ એઝ પોસ્ટ ઓફિસ સેવિંગ્સ સ્કીમમાં જેટલા પણ ડિપોઝિટ છે તમામ વસ્તુ જોશું. ફાઇન. સી નેક્સ્ટ તમને આપેલું છે ધ આરબીઆઈ હેઝ સર્ટિફાઈડ M and M1. સી તમને સિંગલ M જે આપેલું છે ઇટ ઇઝ ફોર ધી M0. ફાઇન. M and M1 as the components used for measuring the supply of money. બરાબર. આ તમને બહુ જૂના ટાઈમ પીરિયડનું આપેલું છે, એટલે ક્યારે તો કે જ્યારથી આ M1, 2, 3 અને 4 ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યા એ પહેલાના ટાઈમ પીરિયડમાં, એટલે કે બિફોર 1976. બરાબર. 1976ના સાલ પહેલાના વસ્તુ આપેલી છે કે જ્યારે આપણે કન્ટ્રીની અંદર 2 સર્ટિફાઈડ કમ્પોનન્ટ હતા. કયા તો કે M0 અને M1. એક વસ્તુ તમને ફોર ધી સેક ઓફ યોર નોલેજ તમારે નોટ ડાઉન કરવું હોય તો નોટ ડાઉન કરી શકો છો, અને ક્યાંય પણ તમારે આ વિડીયોને ફરી પાછો જોવો હોય તો બી તમારી પાસે ફેસિલિટી છે
M0 જે છે એ તમને કોઈ પણ બુકની અંદર આપેલું નથી, એટલે તમે જ્યારે પણ તમારી કોર્સ કન્ટેન્ટની બુક રીડ કરશો એમાં તમે ડિરેક્ટલી M1 થી જોશો. તો M1 અલ્ટિમેટલી શું છે, તો તમને એ વસ્તુ કહી દઉં કે આરબીઆઈ જે મની સર્ક્યુલેશન કરે છે ને વિથ ધી રિલેશન ટુ ધી કોમર્શિયલ બેંક, ધેટ ઇઝ નોન એઝ ધી M0. અને ઇનિશિયલ સપ્લાય એટલે શું, તો કે નોટ છપાઈ અને સીધી જ્યારે આરબીઆઈના હાથમાં આવે છે, ધેટ ઇઝ નોન એઝ ધી ઇનિશિયલ સપ્લાય ઓફ મની. તો M0 ની અંદર કઈ બે વસ્તુને ઇન્ક્લુડ કરેલી છે, તો કે ઇનિશિયલ સપ્લાય અને સેકન્ડ કયું સર્ક્યુલેશન, તો કે મની સર્ક્યુલેશન કે જે આરબીઆઈ કોમર્શિયલ બેંક સાથે કરે છે. ફાઇન. બીજું એક રીઝન તમને આપો કે શું કામ M0 અત્યારે તમને ક્યાંય પણ બતાડતા નથી, કેમ કે M0 નું અને નોર્મલ જે કોમન પબ્લિક જે છે એનો કાંઈ રિલેશન નથી, બરાબર. એટલે કે તમે જ્યારે મની સપ્લાય સ્ટડી જે કરો છો ને કે કેશ ઓન ધી હેન્ડ ઓફ પીપલ, તો એમાં M0 માં ક્યાંય કેશ ઓન હેન્ડ ઓફ પીપલ આવતું નથી. તો સિમ્પલી M0 ને એટલા માટે આપણે ક્યાંય પણ મની સપ્લાયમાં કન્સિડર કરતા નથી, કેમ કે એ ખાલી અને ખાલી આરબીઆઈ અને કોમર્શિયલ બેંકનો પોતાનો વહીવટ છે, બરાબર. હવે એ તમને બે વસ્તુ આપેલી છે કે M0 અને M1 ને 1976 ની અંદર લેવામાં આવતું. તો ત્યારે એ લોકો શું કરતા, ખાલી તો કે આરબીઆઈ નું ઇનિશિયલ માર્કેટની અંદર જેટલી કરન્સી લોન્ચ કરી ઈ, અને M1 એટલે કે જેટલા પણ લોકોના હાથમાં કેશ સર્ક્યુલેટ થાય છે, તો આ ત્રણ વસ્તુનું બનેલું, એટલે કેવા તો કે બે કમ્પોનન્ટથી જે કાંઈ પણ ત્રણ વસ્તુ લિસ્ટેડ કરેલી છે એને એ લોકો કન્ટ્રીનો મની સપ્લાય કાઉન્ટ કરતા. બટ આફ્ટર 1976 એટલે સી તમને આપેલું પણ છે કે ફ્રોમ ધ યર 1977 ઓનવર્ડ્સ, બરાબર. આફ્ટર 1977 ઓનવર્ડ્સ ધ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા હેઝ સર્ટિફાઈડ M1, M2, M3 and M4 as four components of measuring the supply of money, બરાબર. આફ્ટર ધી 1977 ખબર પડી કે ભાઈ ખાલી આ જ વસ્તુનો કંઈ રોલ નથી ઇકોનોમીની અંદર, બટ અધર દેન ધેટ જેટલી પણ ડિપોઝિટ થાય છે વિથ ધી આરબીઆઈ, એટલે કે કોમર્શિયલ બેંક આરબીઆઈની અંદર ડિપોઝિટ કરે એ એઝ વેલ એઝ કન્ઝ્યુમર્સ કોમર્શિયલ બેંકની અંદર ડિપોઝિટ કરે છે, બરાબર. ડિપોઝિટની અંદર બી ટાઈમ ડિપોઝિટ છે, બરાબર, જેને તમે નોર્મલી આઈ થિંક એફડી તરીકે ફાઇન્ડ આઉટ કરો છો નોર્મલ બિઝનેસ કોસ્ટની અંદર, બરાબર. એફડી તરીકે એટલે કે ફિક્સ ડિપોઝિટ તરીકે. તો ટાઈમ ડિપોઝિટથી લઈ અને પોસ્ટ ઓફિસ સ્કીમ્સની અંદર પણ બેંકની જેમ જ જે કાંઈ પણ ડિપોઝિટ તરીકે મૂકવામાં આવે છે, તો આ બધી વસ્તુ અલ્ટિમેટલી મની સપ્લાય બનાવે છે. આવું જ્યારથી રિયલાઇઝ થયું ત્યારથી એક્સ્ટ્રા જેટલા પણ વધારાના અને ઇમ્પોર્ટન્ટ કમ્પોનન્ટ્સ છે એને કન્સિડર કરવામાં આવ્યા M1, M2, M3 and M4 તરીકે, બરાબર. હજુ પણ આગળ જ્યારે તમને સમજાવીશ ત્યારે જોઈશું કે દરેક એક કોમ્પોનન્ટનું પોતાનું ઇમ્પોર્ટન્સ છે અને એનો રોલ છે ઇકોનોમીની અંદર, જેના થ્રુ આખી કન્ટ્રીના પૈસા બને છે. જેવી રીતે એક પ્રોડક્ટ, બે પ્રોડક્ટ, ત્રણ પ્રોડક્ટ, ચાર પ્રોડક્ટ ના સપ્લાયથી માર્કેટની અંદર ટોટલ માર્કેટ સપ્લાય બને ને, એવી જ રીતે આ ચારે ચાર કમ્પોનન્ટથી, બરાબર, માર્કેટની અંદર પૈસાનો સપ્લાય બને છે. ફાઇન. સો જેટલા પણ કમ્પોનન્ટ્સ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ડિસ્કસ કરશું, બરાબર છે. M1, M2, M3 and M4. થેન્ક યુ સો મચ.